in our YouTube channel SNS Education, a better platform for the learning of physics so much easily into the Gujarati medium. Okay students, આજે થોડું નવું કામ કર્યું છે. હોપ સો તમે જોઈ શકતા હશો. સ્ટુડન્ટ્સના સજેશન્સ હોય છે, સજેશન્સ ઉપર કામ થાય છે. આપણે એક બહુ સારા સજેશન્સ આપના જેવા જ વિદ્યાર્થીઓ દ્વારા આપવામાં આવ્યું હતું. તો આ સજેશન્સ ઉપર એક નાનું કામ આપણે આગળ વધારેલું છે. એન્ડ થેન્ક યુ ફોર ધેટ. થેન્ક યુ ફોર યોર સપોર્ટ એલ્સો ફોર ધીસ ચેનલ. ઓકે સો લેક્ચર સ્ટાર્ટ કરતા કે આપણા બે એપિસોડ, બે લેક્ચર કમ્પ્લીટ થઈ ચૂકેલા છે. આપણે એક્ઝામને ક્લિયર કરવાની છે. માઇન્ડમાં ઓલવેઝ હોવું જોઈએ. સો એના માટે આગળનું સ્ટેપ ચાલુ કરતા કે ચેપ્ટર નંબર 3 ની અંદર બે લેક્ચર જો તમારા જોવાના બાકી હોય તો એ બે લેક્ચરોને પહેલા કમ્પ્લીટ કરી લેવા. એની લિંકોને પણ અહીંયા પ્રોવાઈડ કરી દઈશ. જસ્ટ ડિસ્ક્રિપ્શન માટે ક્લિક કરો નીચેની સાઈડે. તો આ ડિસ્ક્રિપ્શનમાં તમે એ વસ્તુ જોઈ શકશો. તો જો આગળના બે વિડીયો બાકી હોય તેને કમ્પ્લીટ કરી લેવા. સાથે સાથે એક અગત્યની વસ્તુ પહેલા યાદ રાખી લેજો. આપણે આપણા જે પ્લાનિંગ છે, પ્લાનિંગ મુજબ ચેપ્ટર નંબર 3 ની તૈયારીની સાથે સાથે પ્રથમ ચેપ્ટરને પણ કમ્પ્લીટ કરવાનું છે. માત્ર આ એક જ વિડીયો જોઈને આજનું પ્લાનિંગ પતી ગયું છે માઇન્ડમાં સેટ ના કરી લેતા. જો તમારું એ કામ બાકી હોય તો એ પણ જણાવી દેમ છો. આ ત્રીજા દિવસની સાથે સાથે પ્રથમ ચેપ્ટરનું આપણું જે પ્લેલિસ્ટ છે એની અંદર ટોટલ 20 વિડીયો છે. અને આજે જો તમારું એ ટાર્ગેટ સાથેનું કામ બાકી હોય તો કમ્પલસરી ભલે ગમે એટલો સમય જોઈએ એ સમય આપીને તમારે ઓછામાં ઓછા 12 વિડીયો સુધીનું જે કામ છે એ કમ્પ્લીટ કરવાનું છે. અગેન એકવાર કેમ છો, 12 વિડીયો સુધી ચેપ્ટર નંબર 1 નું કામ તમારે કમ્પ્લીટ કરવાનું છે. એ બધી લિંકો તમને ડિસ્ક્રિપ્શનમાં નીચે મળેલી જશે. સો બેટર છે કે ત્યાંથી કમ્પ્લીટ કરતા રહો અને આ ચેપ્ટર વિશે જેટલી પણ તૈયારીઓ થાય છે એના લખાણ સંબંધી માહિતીઓ PDF પરથી મેળવતા રહેશો. નેક્સ્ટ આગળ એક બીજી વાત, આપણે લોકો એક નાની ખુશખબરી બીજી પણ આપી રહ્યા છે. હવે પછી જે સોમવાર આવી રહ્યો છે, મતલબ કે 8 તારીખ 8 જૂન 2020 તે દિવસથી ઝૂમ એપ્લિકેશન પર પણ આપ તમામ વિદ્યાર્થીઓ સાથે મુલાકાતો કરીશું. તમારા જે પણ કંઈક મૂંઝવતા પ્રશ્નો હશે એનું ત્યાં યોગ્ય રીતે આપણે સોલ્યુશન કરશું. અને એ દરમિયાન જ એક્ઝામો કેવી રીતે કન્ડક્ટ કરશું, એ એક્ઝામો માટે અગત્યના સવાલોની ચર્ચાઓ અને બીજા અન્ય આયોજનોને પણ સમજતા રહેશું. તો જો કદાચ આપ આ વિડીયો જોઈ રહેલા હોય, જો આપ 12th સાયન્સના વિદ્યાર્થી હોય અને રિપીટરની એક્ઝામ જુલાઈની અંદર આપી રહેલા છો તો તમે અમારી સાથે કનેક્ટ થઈ શકો છો. મોબાઈલ નંબર ડિસ્પ્લે થાય જ છે. જસ્ટ એના ઉપર તમે એક મેસેજ કરી શકો છો. ઓકે સો સાઈડ ઉપર કામનું કામ કરતા ગયા. રાઈટ. સો જે આજનું કામ છે આપણું ચેપ્ટર નંબર 3 ને આગળ વધારવાનું છે. ઓકે સો આજે શું જોવાના છે એટલું સમજતા ગયા. સો આજે સૌથી પહેલા શરૂઆત એકદમ સિમ્પલ જગ્યાએથી કરવાની છે. એક સમીકરણ છે. એ સમીકરણ 2 માર્કમાં પણ કામ આવી શકશે, 3 માર્કમાં પણ કામ આવે, નસીબ હોય તો 4 માર્કમાં આવી જાય. હું ગેરંટી આપી નથી શકતો પણ એ સમીકરણ કામ આવશે. ક્લિયર? શું સમજો કે કોના વિશે આપણે જોવાનું છે. અને ચોપડીમાં એવું કહેવાય કે અવરોધકતા અને તાપમાન વચ્ચેનો સંબંધ. ક્લિયર? શું કહેવાશે? અવરોધકતા અને તાપમાન વચ્ચેનો સંબંધ. ક્લિયર? સો પેલા સમીકરણ શું છે અત્યારે ડાયરેક્ટલી માઇન્ડમાં સેટ કરી દેવું જરૂરી છે. અને આપણે ડેરિવેશન સુધી જે પણ બધી પદ્ધતિઓ છે ને અત્યારે થોડી વાર સાઈડ પર રાખશું. સમીકરણ તમારે આવી રીતે યાદ રાખવાનું છે. ρ2 ઇઝ ઇક્વલ ટુ, એક ઈઝી ફોર્મેટમાં લખશો, ρ1 1 + આલ્ફા, થીટા લખો કે ટેમ્પરેચર માટે T લખો, બધું સરખું છે, T2 - T1. ક્લિયર? હવે આ શું કહેવા માંગે છે સમજો. જસ્ટ આ એક સમીકરણ છે, એનો મીનિંગ આવી રીતનો લઈ શકાશે. હું તમને એક નાનું એક્ઝામ્પલ દ્વારા સમજાવું છું. સમજો કે અત્યારે એક પદાર્થ લીધો છે. આ ધાતુ પદાર્થ પણ હોઈ શકે અથવા અર્ધ ધાતુ પણ હોઈ શકે. મેં અવાહકની ચર્ચાઓ કરતો નથી. ક્લિયર? આ જે પદાર્થ છે એ પોતે ધાતુ પદાર્થ પણ હોઈ શકે અથવા અર્ધ ધાતુ એટલે કે અર્ધવાહક એ પણ હોઈ શકે. ક્લિયર થશે કે? શું સમજો કે આ એલિમેન્ટ માટે તમને એક નાનો આઈડિયા આપું છું કે પ્રારંભમાં આનું કોઈ ટેમ્પરેચર મને ખબર છે તો T1 કહીએ. રાઈટ? તો આ T1 ટેમ્પરેચર છે એ દરમિયાન એનો કંઈક અવરોધ હશે. અવરોધની સાથે સાથે જ એનો ગુણધર્મ આગળ કહી શકાય કે અવરોધકતા હશે. તો સમજો કે T1 ટેમ્પરેચરની જે અવરોધકતા છે ρ1 છે. કદાચ આ વાહક માટે આપણે ટેમ્પરેચર ઇન્ક્રીઝ કરીએ, રાઈટ, એટલે કે વધારવામાં આવે છે. સિમિલરલી કેસ એવો પણ થાય કે ડિક્રીઝ થાય, એને ઘટાડવામાં આવે. બોથ ધી કેસ માટે આ ઇક્વેશન વેલ્યુ રહેશે. સો સમજો કે T1 થી ટેમ્પરેચર આપણે બદલી નાખ્યું. હવે T2 થઈ ગયું. ભલે હોય ઇશ્યુ કોઈ નથી, એ જસ્ટ T2 થઈ ગયું. તે T2 માટે એની અવરોધકતા સમજો કે ρ2 છે. તો આ અવરોધકતા કેટલી હશે
એ આપણે લોકોએ ટેમ્પરેચર વધારીને પછી એ સમય માપવાની જરૂર નથી. આ એક સંબંધ ડેવલપ કરવામાં આવેલો છે. એ જે રિલેશન છે એ રિલેશન ઉપરથી આપણે અવરોધકતા મેળવી શકશું. સો હોપ સો તમે એક્ચ્યુઅલી શું કહેવા માંગુ છો એ સમજી ગયેલા હશો. જો ચેક કરશો, T1 ટેમ્પરેચર પ્રારંભમાં શું છે તમને ખબર હોય અને એ ટેમ્પરેચર માટે અવરોધકતા તમને ખબર હોવી જરૂરી છે. તો એવું કહી શકાય કે આપણે આના સંદર્ભ રિલેટેડ આના માટે ચર્ચા કરવાના છે. તો આને આપણે નામ આપી શકીએ સંદર્ભ. શું કહી શકાશે? સંદર્ભ એટલે કે પ્રારંભિક. ત્યાંથી આપણે ચાલુ કરીએ. તો એ જે સંદર્ભ છે એ લોકોની વેલ્યુ જો આપણને ખબર હોય તો સિમ્પલ સમજો કે મને 10 અંશ સેલ્સિયસ માટે જો વેલ્યુ ખબર હોય અને સમજો કે મારે 50 અંશ સેલ્સિયસ આગળ વેલ્યુ શોધવી છે, તો મને ટેમ્પરેચર બીજું પણ ખબર હોય કે ભાઈ T1 10 માટે હતું તો મને જોઈએ કોના માટે 50. તો આટલી વેલ્યુઓ આપણને ખબર હોય તો સિમ્પલ વસ્તુ સમજી ગયા સર આ જે અનનોન વેલ્યુ છે એટલે કે કોઈ પણ અનિયત તાપમાન અથવા કોઈ એવું તાપમાન કે જે આપણને ખબર નથી, એના વિશે મૂલ્ય ખબર નથી, એ તાપમાન માટે અવરોધકતા આપણને આ સમીકરણ ઉપરથી મળી જશે. ક્લિયર? સો આ સમીકરણ માઇન્ડમાં ક્લિયર કરી દેવું છે. સાથે સાથે બીજી વસ્તુ પણ સમજો, આ સમીકરણનું અવરોધ માટે પણ લખી શકીશ, રાઈટ? એટલે કે ઓકે R2 R1 ઓકે 1 પ્લસ આલ્ફા T2 માઈનસ T1. ઓકે હવે કેમ થઈ શક્યું? બીકોઝ આપણે ભણીને આવેલા છે કે R ρ L/m. જો L અને કોન્સ્ટન્ટ છે તો કહી શકીએ કે જે અવરોધ છે એ અવરોધકતા સાથે સમપ્રમાણમાં છે. આપણે હવે એક નાની ચર્ચાઓને કરી શકીએ, રાઈટ? તો એ ચર્ચાઓ મુજબ આપણે જે R નું સમીકરણ છે એ S કેસ કોના જેવું લખ્યું કે ઉપર જે રો નું લખેલું છે એના જેવું. ક્લિયર? હવે દરેક વિષયો વિશે જે નામો છે પણ એકવાર જોઈ લેજો. ઓકે T1 હું બોલું છું તમે લખતા રહેજો. T1 સંદર્ભ તાપમાન. ક્લિયર? T1 નો મીનિંગ શું થશે? સંદર્ભ તાપમાન. ρ1 સંદર્ભ તાપમાને અવરોધકતા, અધરવાઇઝ R1 સંદર્ભ તાપમાને અવરોધ. ક્લિયર થાય છે? T2 અન્ય કોઈ તાપમાન, રાઈટ? T2 એટલે શું છે? કોઈ અન્ય તાપમાન. ને આ શું છે? એ અન્ય કોઈ તાપમાન માટેની અવરોધકતા અથવા એવું કહેવાય કે અન્ય કોઈ તાપમાન માટેનો શું છે? અવરોધ છે. ક્લિયર? સો આટલી વસ્તુ તમને કન્ફર્મ થઈ જાય તો સૌથી એક વસ્તુ જે બાકી રહી ગઈ મગજની અંદર સમજવાની એ છે આલ્ફા. ઓકે આલ્ફા મને ખબર છે હિલિયમ કણ તો બીજા બકા એ પછી આવશે, રાઈટ? મોડર્ન ફિઝિક્સ ની અંદર અત્યારે આ નહીં આવશે. અત્યારે આલ્ફા નો મીનિંગ શું છે? અહીંયા જે આલ્ફા છે એને બોલાય અવરોધકતાનો તાપમાન ગુણક. ઓકે રાઈટ? સો નામ મગજમાં હોય કે નહીં હોય, આલ્ફા એટલે કે શું છે થોડું સમજવું વધારે બેટર છે. આલ્ફાને બોલાશે અવરોધકતાનો તાપમાન ગુણાંક. હા, તમને જરા આ દાખલો પૂછવામાં આવશે, મોટે ભાગે 99% ગેરંટી નથી આપતો પરંતુ 99% આલ્ફાની વેલ્યુ આપી દેવામાં આવેલી હશે. ક્લિયર? પણ એની સાથે સાથે કાળજી રાખવી જરૂરી છે. સમજો હું શું કહું છું. આ આલ્ફા માટે એકમ શું બને ચેક કરીને જો અવરોધનો એકમ તો સામે કેન્સલ થઈ ગયો છે. તો આ બાજુ કોઈ એકમ નથી એ રિલેટેડ અહીંયા જો ચર્ચા જોવા માંગીએ તો આલ્ફાનો એકમ આની સાથે એલિમિનેટ થવો જોઈએ, રાઈટ છે? આ ફંડા મગજમાં નથી તો પણ સીધે સીધું સમજો. આ બે એકબીજાને એલિમિનેટ કરે એના માટે ટેમ્પરેચરનો એકમ કેલ્વિન હોય તો આનો એકમ એનો ઇન્વર્સ હોવો જોઈએ એટલે કે ઉપર કેલ્વિન અને નીચે કેલ્વિન શું થઈ જાય? કેન્સલ થઈ જાય. એટલે એ સંદર્ભથી હું સમજાવવા માંગુ કે જે આલ્ફાનો એકમ છે એ એકમ તાપમાનનો જે બી એકમ હોય એનો ઊંધો હોવો જોઈએ. એટલે સમજો કે કેલ્વિન છે તો કેલ્વિન ઇન્વર્સ, અન સેલ્સિયસ છે તો અન સેલ્સિયસ ઇન્વર્સ. યાદ રહેશે કે? રાઈટ? અને બીજી વસ્તુની કાળજી રાખજો, જો તમારા ટેમ્પરેચરના વેલ્યુ કેલ્વિનમાં છે તો પછી તમારી આલ્ફાની વેલ્યુ કેલ્વિન ઇન્વર્સમાં જ હોવી જોઈએ. જો ટેમ્પરેચરની વેલ્યુ અન સેલ્સિયસમાં છે તો આલ્ફાની વેલ્યુ અન સેલ્સિયસ ઇન્વર્સ હોવી જોઈએ. એટલે એટલી વસ્તુ યાદ રાખજો કે બંનેના એકમોને તમારે સમાન રીતે રાખવાના છે. એક બાજુ અન સેલ્સિયસ અને એક બાજુ કેલ્વિન લઈને તમારે કામ કરવાનું નથી. આની સાથે સાથે અગત્યની વસ્તુ આજે પ્રેક્ટિસ તમારે કરવાની છે. જો તમારે ડાઉટ થાય તો કમેન્ટ બોક્સમાં પૂછવાનું રહેશે. 3 દાખલાઓ આ રિલેટેડ તમારે બુક્સમાંથી કમ્પ્લીટ કરવાના છે. હવે કયા કયા છે હું તમને કહી દઉં છું. જો ઇશ્યુ હોય તો તમે પૂછી શકશો, એમાં કોઈ ના નથી, પણ પ્રેક્ટિસ માટે આપું છું. ઉદાહરણ 3.4 યાદ રાખજો કરવાના છે. રાઈટ? ઉદાહરણ 3.4. ઓકે ઉદાહરણ ટેબલ સ્વાધ્યાયનો 3.5 અને સ્વાધ્યાયનો 3.7. આ 3 દાખલાઓ બહુ સિમ્પલ છે. જસ્ટ જે વેલ્યુ આપેલી છે વેલ્યુ પુટ ડાઉન કરવાની છે. કેટલી વેલ્યુ પુટ ડાઉન કરવાથી દાખલાઓ સોલ્વ થશે. તો વધારે ઈઝી રહેવા માટે સ્વાધ્યાયથી ચાલુ કરજો. સ્વાધ્યાયના આપણે દાખલા થઈ જાય પછી કયો દાખલો કરશો? ઉદાહરણ. પણ એ દાખલા તમારે આજે પ્રેક્ટિસમાં કરવાના રહેશે. જો તમને ઇશ્યુ હોય તો તમે ડેફિનેટલી કોન્ટેક્ટ કરીને એ વસ્તુના સોલ્યુશન મેળવી શકો છો. સો આજે લિસ્ટ એકવાર લખી દો પછી આગળ સમજતા ગયા.
ઓકે સો આગળ કામ ચાલુ કરતા કે નેક્સ્ટ અહીંથી બીજા બે બહુ ઈઝી સવાલ જોવાના છે. એ બંને ઈઝી સવાલ તમને લોકોને ક્લિયર જ છે. એકવાર નાનું રિવિઝન જોઈ લઈએ, એક પણ ઉતાવળ રાખીને. ક્લિયર? સો અત્યારથી કામ ચાલુ કરશો. નેક્સ્ટ કરી અવરોધો વિશે સમજવાના છે. એ અવરોધો વિશે આપણે શું જોવાના છે એટલે કે સૌથી પહેલું સમજો અવરોધોનું શ્રેણી જોડાણ. ક્લિયર? તમે સમજી ગયા છો? હા સર. બે પ્રકારના અહીંયા જોડાણ આવવાના છે. પહેલું શ્રેણી અને બીજું કયું છે? સમાંતર. હા ભલે ઈઝી સવાલો છે પણ અગત્યના છે. જો પૂછાય કે આપણામાં ડેફિનેટલી આ સવાલમાં તો આવવા જોઈએ. ઓકે સો કામ ચાલુ કરીએ. અવરોધોનું શ્રેણી જોડાણ એટલે શું? રાઈટ, હું તમને સીધી ટર્મ સમજાવું છું. સમજો. આ થયો પહેલો અવરોધ, આ થયો બીજો અવરોધ અને આ થયો ત્રીજો અવરોધ. તો અત્યારે નામ આપી ગયા R1 છે, આ R2 છે અને આ R3 છે. આ ત્રણ અવરોધોને સમજો કે આપણે કોઈ બેટરી લાગુ પાડી દઈએ. રાઈટ, આ જે બેટરી છે ને ડીસી બેટરી કહેવાય. તમે લોકો બધું સમજતો હશો. સો સમજો કે આ જે બેટરી છે એના વોલ્ટેજ V છે. રાઈટ, જે બેટરીના વોલ્ટેજ કેટલા છે? V છે. શ્રેણીની અંદર બધા અવરોધોનો વોલ્ટેજ અલગ અલગ મળે એ આપણને ફંડા ક્લિયર હોવો જોઈએ. ક્લિયર? સો આ જે વોલ્ટેજ છે આ ત્રણે ત્રણ અવરોધોની વચ્ચે વહેંચાઈ જશે. સમજો પહેલા માટે V1 છે એટલે કે બે છેડા વચ્ચે, બીજા માટે V2 છે, તો એ ત્રીજા માટે કેટલો હશે? V3 હશે. ઓકે સો અહીંયા એવું કહી શકાય કે જે ટોટલ વોલ્ટેજ છે, ટોટલ વોલ્ટેજ ત્રણે ત્રણ અવરોધોમાં વહેંચાઈ જશે એ લોકોના મૂલ્ય પ્રમાણે. પણ એ ત્રણે ત્રણ અવરોધોમાંથી પસાર થતા પ્રવાહનું મૂલ્ય એક સરખું હશે. ક્લિયર? કેમ? બીકોઝ અહીંથી જે કરંટ ફ્લો થાય છે ધનથી ઋણ બાજુ રેવાચિક વિદ્યુત પ્રવાહ આપણે એવું કહેતા હોઈએ. બરાબર છે? તો સમજો કે આ જે કરંટ I ફ્લો થાય છે એ કરંટ I ત્રણે ત્રણમાંથી સેમ જ પાસ થવાનો છે. હા કે ના? સો એવું કહી શકાય કે ત્રણે ત્રણ અવરોધોમાંથી સેમ મૂલ્યનો કરંટ પાસ થાય છે. તો અહીં ધ્યાન આપતા છો સીધું આપણે સીધું અવરોધોનું શ્રેણી જોડાણ એક આકૃતિ ડિસ્પ્લે કરવાની છે. તમે થોડું ઘણું લખવા માંગો તો લખી શકો કે ત્રણ અવરોધો છે જેને આ રીતે જોડેલા છે બેટરી સાથે, દરેક સાથે સંકળાયેલો પ્રવાહ સરખો છે અને દરેક માટે જે વિદ્યુત સ્થિતિમાન છે એ કેવું છે? અલગ અલગ છે. ઓકે લખવાની વસ્તુ છે, લખાઈ જશે. આગળ વધીએ. સો અહીંયા હું કહી શકીશ કે જે કુલ વિદ્યુત સ્થિતિમાન છે V છે તે V ત્રણ જગ્યાએ વહેંચાયેલું છે V1 V2 V3. ઓકે સો આ ત્રણ માટે જે વહેંચાયેલું છે હું કહી શકું લાઈક આગળ વધતા ગયા ઓહમનો નિયમ જો પ્રથમ માટે લાગુ પાડવામાં આવે તો V સર આ યાર આવે મતલબ કે જે V1 છે એના માટે R1 લખાય. કેમ? I તો બધા માટે સેમ છે. ઓકે પ્લસ I અહીંયા R2 લખાય પ્લસ I અહીંયા R3 લખાય. તો સમજો કે અહીંયા આપણે શું લખીએ છીએ? ટોટલ V માટે હું IR લખું. આનો મીનિંગ આ I એટલે પરિપથનો કુલ પ્રવાહ. I નો મીનિંગ શું થશે? પરિપથનો કુલ પ્રવાહ. સાથે સાથે જે R આવેલું છે એ R નો મીનિંગ થશે પરિપથનો કુલ અવરોધ. એને જ બોલાય પરિપથનો સમતુલ્ય અવરોધ. ક્લિયર? શબ્દમાં પૂછો તારી બધાનો મીનિંગ સરખો સરખો છે. સો કન્ટિન્યુ. અહીંયા જે R છે એનો મીનિંગ થાય સમતુલ્ય અવરોધ. તો જે સમતુલ્ય અવરોધ છે રાઈટ એને જ બોલાય અસરકારક અવરોધ. તો જે અસરકારક અવરોધ છે એ R થયો અને અહીંથી બધામાંથી I જે સરખો છે કોમન નીકળીને કેન્સલ આઉટ થઈ ગયો. તો R1 R2 R3 તો આ આપણા માટે રેડી થયું સમતુલ્ય અથવા તો અસરકારક અવરોધનું સમીકરણ. જો કદાચ આપણે એવું કહીએ કે n અવરોધો હોય રાઈટ કેટલા અવરોધો હોય? n અવરોધો તો R R1 R2 R2 સમજી ગયા ત્યાં સુધી Rn બહુ સરસ. ઓકે સો અહીં સુધી ક્લિયર થઈ જશે તમને લોકોને? મને આઈડિયા આવે છે. આટલા મુદ્દા 2 માર્કના સવાલની અંદર કોઈ ઇનફ રહેશે? કોઈ ના નથી. હા મુદ્દા એટલે વર્ણન વચ્ચે કરવું પડશે. ભૂલી નહીં જતા. સમજવાની વિષય છે. એક વસ્તુ એ જોવાની છે અહીંયા બધા અવરોધોનો સરવાળો થયો છે તો ડેફિનેટલી 2 ની અંદર 3 મળે તો બઈના કેટલા? 5. તો 2 કરતા બી 5 મોટા છે અને 3 કરતા બી 5 મોટા છે. ક્લિયર છે? સો એ સંદર્ભથી એક સિમ્પલ વસ્તુ તમે સમજી શકો કે અહીંયા જે આ બધાનો સરવાળોથી જે જવાબ આવે એ ડેફિનેટલી પર્ટિક્યુલરલી કોઈ એક મૂલ્ય કરતા કેવો વધારે છે. તમે એક સેન્ટેન્સ લખવાનું છે. શું સેન્ટેન્સ લખવાનું છે સમજી રાખજો કે એ વસ્તુની પણ કાળજી રાખવી જરૂરી છે. ઓકે સો એ સેન્ટેન્સને જોઈએ. આના માટે એટલે કે અવરોધોના કયા જોડાણ માટે? શ્રેણી જોડાણ માટે. સમતુલ્ય અવરોધ નું મૂલ્ય સમતુલ્ય અવરોધનું મૂલ્ય બાકીના બધા અવરોધના મૂલ્ય કરતાં કેવું હોય? વધારે. એટલે કે સમતુલ્ય અવરોધનું મૂલ્ય કેવું હોય? અન્ય અવરોધો કરતાં મોટું હોય છે. રાઈટ અન્ય અવરોધો કરતાં મોટું હોય છે. ક્લિયર? અધરવાઇઝ એવું પણ કહી શકો તમે કે સમતુલ્ય અવરોધનું મૂલ્ય પરિપથમાં રહેલા અવરોધોના
મોટામાં મોટા મૂલ્ય કરતાં પણ કેવું હોય મોટું હોય આપણે જે મૂલ્યો છે પણ લખી શકાય પુશ કરીને એકવાર પાછું લખી દેજો ક્લિયર સો ધ્યાન આપતા છો આપણે જે જોયું છે એ આપણે શું જોયું કે સર શ્રેણી જોડાણ માટે કમ્પ્લીટ કર્યું હા આમાં બીજા બધા બી મુદ્દા આવે છે એ મુદ્દા હું તમને અત્યારે જે ડિસ્પ્લે કરીશ તે મુદ્દાને પણ તમે જોઈને લખી શકો છો ક્લિયર સેમ રીતે જે આપણે શ્રેણી જોડાણ કમ્પ્લીટ કર્યું આપણે બીજી ચર્ચા જે કરવાના છે કોના માટે તો કે સર સમાંતર જોડાણ માટે તમે સમજી ગયા છો આટલું તો તમને મગજમાં સેટ હશે સર આ રીતે પ્રથમ અવરોધ બીજો અવરોધ બીજો અવરોધ ઓકે સો આ ત્રણ અવરોધોને જો બેટરી સાથે જોડી દેવામાં આવશે તો ત્યારે ડેફિનેટલી તમે એવું કહી શકશો કે આ જે ત્રણ અવરોધો છે એ કેવી રીતે છે તો કે એ અવરોધો સમાંતરમાં છે ઓકે Okay, so come start it here. There is some error in the camera, so hope you can understand. Okay, so clear કરતા જઈએ. અહીંયા ફરી પાછું ત્રણ અવરોધો છે R1 R2 R3 અને ટોટલ વોલ્ટેજ કેટલા છે 3. હવે અહીંયા સમજો શું કેમ છે આ જે બેટરીના વોલ્ટેજ છે ડેફિનેટલી ત્રણે અવરોધના પોઈન્ટ સુધી સીધા જ પહોંચે છે મતલબ એવો સમજી શકાય કે ત્રણે અવરોધોને જે વોલ્ટેજ મળે છે સમાન મૂલ્યના મળે છે પણ એ થશે શું અહીં જે કરંટ I ફ્લો થાય છે એ કરંટનો ફ્લો ત્રણ જગ્યાએ વહેંચાઈ જશે સ્ટુડન્ટ્સ આના માટે આપણે કિર્ચોફનો નિયમ ભણવાના છે જે હવે પછીના સેશનની અંદર આવી જશે ક્લિયર સો એવું કહી શકાય કે પહેલા માટે I1 છે બીજા માટે I2 છે અને ત્રીજા માટે શું છે I3 છે સો જસ્ટ અહીંયાથી આ રીતે જે વર્ણન આમાં હતું એ વર્ણન અહીંયા પણ તમે કરી શકો છો નેક્સ્ટ ને એવું કહી શકાય કે વેચાતો કોણ છે કે I સો ચાલો I3 કરીશ I I1 I2 I3 અને નેક્સ્ટ હવે આપણે ઓહમનો નિયમ ફરી પાછો વાપરશું ઓહમનો નિયમ કેવી રીતે તો કે સર V IR સો મેં લઈશ કે R V R તો સમજતા જાઓ કેવી રીતે પહેલું જે છે એના માટે બધાનો મીટર સરખો છે તો V/R1 બીજા માટે V/R2 ત્રીજા માટે V/R3 સમજાય છે શું કહ્યું છે તો એવી રીતે સિમિલરલી V/ આખા પરિપથનો જે સમતુલ્ય અવરોધ છે એને શું કહેવાય R સો બધાનો V કેન્સલ આઉટ થઈ ગયો તો 1/R = 1/R1 + 1/R2 + 1/R3 તો આ જે બન્યું એ અવરોધોના સમાંતર જોડાણ માટેનું સમતુલ્ય પરિપથ છે ઓકે સો સેમ અહીંયાથી તમે લોકો આગળ આના મુદ્દા પણ લખી શકો છો કે જો n માટે હોય તો આ સુધી જવા દેવાનું n સુધી અને પણ આ સુધી જવા દેવાનું n સુધી બટ એટ ધ એન્ડ એ વસ્તુ સમજો શ્રેણીમાં સમતુલ્ય અવરોધનું મૂલ્ય મોટામાં મોટા કરતા કેવું હોય મોટું અહીંયા 1 છે એટલે કે એનું ઇન્વર્સ થઈ જાય તો ડેફિનેટલી આન્સર આવશે સમાંતરમાં જે સમતુલ્ય અવરોધ છે એ નાનામાં નાના અવરોધ કરતા કેવો હોય નાના હોય સ્ટુડન્ટ્સ તમને અત્યારે જ ડિસ્પ્લે થશે એક નાની ઇમેજ કે જે ઇમેજમાં બંનેની વચ્ચે જે તફાવત છે એ આપવામાં આવેલો હશે સો તમે એ કમ્પ્લીટ કરી લેજો નેક્સ્ટ અગાડીના વિડીયોમાં મળતા રહેશો અને ઘરે રહેજો સુરક્ષિત રહેજો અભ્યાસ કરતા રહેજો હોપ સો તમે સમજી શકશો અને નેક્સ્ટ અગાડી બીજી વસ્તુ કે ચેપ્ટર નંબર 1 નો આજનો જે 12 વિડીયોનો ટાર્ગેટ છે કમ્પલસરી તમારે પૂરો કરવાનો છે નેક્સ્ટ ફરી પાછી આવતીકાલે મુલાકાત થશે